ઓકે, તો બીજા સેમેસ્ટર સુધીની એન્ટ્રી થઈ ગયા બાદ જો તમારે 1 વર્ષનો કોર્સ હશે તો તમારી એન્ટ્રી છે રિઝલ્ટ એન્ટ્રીમાં અહીંયા કામ પૂરું થાય છે. જો તમારે 2 વર્ષનો કોર્સ છે અને ત્રીજા અને ચોથા સેમેસ્ટરની તમારે એન્ટ્રી કરવાની થાય છે તો એલો એવરેજની જે તમારે લર્નિંગ આઉટકમ નંબર છે ચોથા સેમના અને ત્રીજા સેમના એના માર્ક્સ છે એ 70 પ્રમાણના રહેશે અને ઓટોમેટિક છે એ કેલ્ક્યુલેશન થઈ ગયા બાદ રિઝલ્ટ એન્ટ્રીમાં તમારે માત્ર એના હાજરીના દિવસો જ છે એ એન્ટર કરવાના રહે છે. ખાસ તમને એ જણાવવાનું કે જો તમે 2 વર્ષના કોર્સમાં તમારા ટ્રેની છે તો તમારે ત્રીજા અને ચોથા સેમના રિઝલ્ટમાં અહીંયા ફેરફાર આવે છે. કારણ કે બીજા 1 વર્ષના કોર્સમાં છે એ પહેલા વર્ષમાં ઈએસ આવતું હોય છે, જ્યારે ત્રીજા અને ચોથા સેમેસ્ટરમાં છે ઈએસનો સેક્શન નીકળી જાય છે. જે 10-10 માર્ક્સનો સેક્શન છે એ અહીંયા વર્કશોપ કેલ્ક્યુલેશન અને ઈડીનો 15-15 માર્ક્સનો બની જાય છે. એ પણ ઓટોમેટિક કેલ્ક્યુલેશન થઈ જશે. હવે આપણે ઝડપથી એન્ટ્રી છે અહીંયા કરી લઈએ. એકચ્યુઅલ દિવસ ધારો કે એ 65 દિવસ હાજર રહે છે 85 દિવસોમાંથી, અને વર્કશોપ કેલ્ક્યુલેશનના એને 10 માર્ક્સ અને 12 માર્ક્સ ઈડીના એ રીતના આપી દઈએ. અને ચોથા સેમેસ્ટરમાં પણ મેં તમને સમજાવ્યું એમ જ કે અહીંયા 70ના તમારા જે એવરેજ માર્ક્સ છે ચોથા સેમના ઓટોમેટિક તમે જે અહીંયા એન્ટ્રી કરેલી છે ટોટલ લર્નિંગ આઉટકમની એવરેજની એ 47 છે એ તમે અહીંયા રિઝલ્ટ એન્ટ્રીમાં અહીંયા પણ જોઈ શકો છો 47 માર્ક્સ ઓટોમેટિક ફેચ થઈ જાય છે. એકચ્યુઅલ દિવસો તમારે ચોથા સેમેસ્ટરના એન્ટર કરવાના રહેશે. ધારો કે 70 દિવસ આવે છે 90 દિવસમાંથી, અને વર્કશોપ કેલ્ક્યુલેશનના 10 અને 11 માર્ક્સ છે. તો અહીંયા સ્ટુડન્ટ્સની ટોટલી એન્ટ્રી છે પૂરી થતાં લર્નિંગ આઉટકમની અને રિઝલ્ટની તમારું રિઝલ્ટ ઓટોમેટિક છે ત્યાર પછીની સીટમાં છે ક્રિએટ થયેલું તમે જોઈ શકો છો. બરાબર, ટોટલી માર્ક્સ છે ઓટોમેટિક ફેચ થઈ જશે. સેમ 1ના હાજર દિવસો, ટોટલી માર્ક્સ વર્કશોપ કેલ્ક્યુલેશનના, ત્યારબાદ સેમ 2ના અને જે યરલી રિઝલ્ટ છે એ પણ તમારે કેલ્ક્યુલેટ કરવાનું રહેતું નથી, એ પણ ઓટોમેટિક થઈ જશે. ત્યારબાદ આ રિઝલ્ટની તમે પીડીએફ પણ બનાવી શકો છો ડાયરેક્ટ, અને ફર્સ્ટ યરનું રિઝલ્ટ છે એ તમારે ઓટોમેટિક પીડીએફ છે તમે જ્યાં સોફ્ટવેર છે એ સેવ કરેલો છે એ જગ્યાએ ફર્સ્ટ યરની રિઝલ્ટની કોપી પણ છે ઓટોમેટિક ક્રિએટ થઈ જશે. તમારે ચેક કરવું હોય તો એ પણ તમે છે એ રિઝલ્ટ અત્યારે જોઈ શકો છો. આવી રીતના 26 સ્ટુડન્ટ્સની જો એન્ટ્રી પૂરી હશે તો 26 રિઝલ્ટ છે એ માર્ક્સ સાથે છે ફિલઅપ થઈ જશે. અત્યારે આપણે માત્ર પહેલા સ્ટુડન્ટ્સની એન્ટ્રી કરેલી છે એટલે પહેલા સ્ટુડન્ટ્સના માર્ક્સ આવે છે, જ્યારે બીજા સ્ટુડન્ટ્સના કોપીમાં એ તમારે અત્યારે માર્ક્સ બતાવતા નથી. એ પણ તમે એન્ટ્રી કમ્પ્લીટ કરી દેશો એટલે એ પણ છે એ તમારે રેડી થઈ જશે. ત્યારબાદ મેઇન વાત એ આવે છે કે ધારો કે તમારે ઓટોમેટિક રિઝલ્ટ ક્રિએટ કરવું નથી અને આ રિઝલ્ટની બ્લેન્ક કોપી જોઈએ છે, એટલે કે ડેટા તમારે એમાં લખેલો હોય પણ નીચેનું બ્લેન્ક આવે તો અહીંયા પણ ઓપ્શન આપેલો છે. તો આ જ બધા સ્ટુડન્ટ્સની એન્ટ્રી સાથેની તમે બ્લેન્ક કોપી છે એ ક્લિક કરશો એટલે બ્લેન્ક પેજ ઉપર જશો અને તમે જોઈ શકો છો બધા સ્ટુડન્ટ્સની બ્લેન્ક કોપી તમારી પાસે અવેલેબલ છે. તો એની પણ પીડીએફ ક્રિએટ કરવી હોય તમે એની પણ પીડીએફ ક્રિએટ કરી શકો છો. એવી જ રીતના ત્રીજા ચોથા સેમનું રિઝલ્ટ પણ અહીંયા જે ચેન્જીસ છે ખાસ એ સમજાવવાનું છે તમને કે પહેલા વર્ષના કોર્સમાં 200 માર્ક્સમાંથી હોય છે, જ્યારે ત્રીજા અને ચોથામાં છે 250 માર્ક્સથી હોય છે. તો એ પણ કેલ્ક્યુલેશન ઓટોમેટિક 125ના સેક્શન પ્રમાણે એ આપણે રિઝલ્ટ એન્ટ્રીમાં જ એવી રીતના બધી ફોર્મ્યુલા મૂકીને સેટ કરેલું છે તમે જોઈ શકો છો. બરાબર, એ અહીંયા પણ ઓટોમેટિક છે એ તમારે ઇફેક્ટ છે એની ત્રીજા અને ચોથા સેમમાં આવી જશે. તો આમાં પણ તમે બીજા વર્ષનું રિઝલ્ટની પીડીએફ ક્રિએટ કરવી હોય તો કરી શકો છો. એની બ્લેન્ક કોપી બીજા વર્ષની જોતી હોય તો એ પણ તમે બીજા વર્ષની બ્લેન્ક કોપી પણ છે એ પીડીએફ ક્રિએટ કરી શકો છો. ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ જોતી હોય તો પ્રિન્ટ આઉટ. અને મેઇન વસ્તુ ખાસ મેં તમને કીધી એમ કે દરેક લર્નિંગ આઉટકમની તમારે એવરેજ કોપીની જરૂર પડશે. ધારો કે ચોથા લર્નિંગ આઉટકમની જે બધા સ્ટુડન્ટ્સની જે આ મેઇન એવરેજ છે દરેક સ્ટુડન્ટ્સની, બરાબર, બધા પ્રેક્ટિકલના માર્ક્સની મેઇન એવરેજ એની કોપી ઓટોમેટિક તમારે ક્રિએટ છે એ ક્યાં તમને થઈ ગયેલી જોવા મળે છે તો કે ફોર્મેટિવ એસેસમેન્ટમાં અહીંયા આપેલું છે એવરેજ પેજ, ત્યાં ક્લિક કરશો એટલે લર્નિંગ આઉટકમ 4ના આ સ્ટુડન્ટ્સની આ મેઇન એવરેજ છે એ તમારી પાસે છે ઓટોમેટિક અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો પહેલા ટ્રેનીને આ બધા માર્ક્સ એન્ટર કરતા 60ની એવરેજ થાય છે લર્નિંગ આઉટકમ 4ની. તો એ તમને લર્નિંગ આઉટકમ 4ની ઓટોમેટિક કોપી છે એ તમે અહીંથી નાખી લઈ શકો છો. અને જેની એન્ટ્રી તમારે ડાયરેક્ટ ક્યાં કરવાની રહે છે તો કે દરેક લર્નિંગ આઉટકમની એન્ટ્રી તમે આ શીટમાં કરશો એટલે એની ઓટોમેટિક એન્ટ્રી છે એ તમારે રિઝલ્ટમાં આવી જશે. રિઝલ્ટમાં એકચ્યુઅલ પોસિબલ દિવસો છે એ એન્ટર કરી દેશો એટલે ઓટોમેટિક રિઝલ્ટ ક્રિએટ થઈ જશે. તો બને એટલી પૂરેપૂરી ટ્રાય કરેલી છે કે તમારું મેન્યુઅલી વર્ક છે એ ઓછું થઈ જાય અને સ્ટુડન્ટ્સનો ડેટા છે એ ડાયરેક્ટ છે ઓટોમેટિક રિઝલ્ટ ક્રિએટ થઈને જ તમને છે એ અવેલેબલ
થઈ શકે. બરાબર, છતાં પણ કંઈ પણ તમારું સજેશન હોય અથવા ક્વેરી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. થેન્ક યુ.